Do you know these seven small but powerful words in English? M is are, was were, be been. ઇંગ્લિશના આ નાના પણ શક્તિશાળી શબ્દો જેને બીવર્ડ્સ કહેવાય છે. લેટ્સ બેટર અન્ડરસ્ટેન્ડ વિથ એક્ઝામ્પલ્સ. ફર્સ્ટ, એમ ઇઝ આર ફોર પ્રેઝન્ટ ટેન્સ. આઈ એમ હેપી, હું ખુશ છું. સી ઇઝ સ્માર્ટ, એ બુદ્ધિશાળી છે. ધે આર રેડી, તેઓ તૈયાર છે. નાઉ વોઝ વર ઇન પાસ્ટ ટેન્સ. આઈ વોઝ બિઝી, હું વ્યસ્ત હતી. ધે વર ટાયર્ડ, તેઓ થાકી ગયા હતા. નાઉ અધર ફોર્મ્સ બી, બિંગ, બિન. આઈ વોન્ટ ટુ બી અ ટીચર, હું શિક્ષક બનવા માંગુ છું. સી ઇઝ બિંગ કાઇન્ડ, એ દયાળુ લાગી રહી છે. આઈ હેવ બીન ટુ મુંબઈ, હું મુંબઈ જઈ ચૂકી છું. સો રિમેમ્બર, beavers connect subject with a state and action. They are backbone of English. beavers એ સબ્જેક્ટને એની સ્થિતિ કે ક્રિયા સાથે જોડે છે. તે ઇંગ્લિશના બેકબોન કરોડરજ્જુ છે. So guys, master these 7 big words and your English will sound smooth and natural. Follow for more easy English grammar tips.